Namaskar and welcome. Myself Dhruvika Kanabar from Sri AKDMC Mahila College, Jamnagar, presenting the lecture of Business Organization and Management FY BCom Semester 2, Unit 3, Controlling Ankush. આપણે બેઝિક ડિસ્કશન કર્યું, કન્સેપ્ટ એન્ડ ડેફિનેશન ઓફ કંટ્રોલ, અંકુશનો ખ્યાલ અને વ્યાખ્યાની વાત કરી. ત્યારબાદ આપણે કેરેક્ટરિસ્ટિક્સ ઓફ કંટ્રોલ, અંકુશના લક્ષણો વિશે ડિસ્કસ કરી રહ્યા હતા, જેમાં હવે બાકી રહેલા કેરેક્ટરિસ્ટિક્સ આપણે ડિસ્કસ કરીશું. આપણે ઓલરેડી એ વાત કરી કે કઈ રીતે સંચાલકીય કાર્ય છે અંકુશ, સંચાલનનું આખરી કાર્ય છે, સતત ચાલતી પ્રવૃત્તિ છે ધંધાકીય એકમમાં, વ્યવસ્થાતંત્રમાં બધી જ સપાટીએ સર્વવ્યાપી છે, સમય સ્થિતિ અને સંજોગ અનુસાર પરિવર્તનક્ષમ અને ગતિશીલ પ્રક્રિયા છે, અને વિધાયાત્મક પ્રવૃત્તિ છે, નિષેધાત્મક નથી, કારણ કે સુધારાલક્ષી છે. ભૂલ કાઢવાનો કે એવો કોઈ પ્રયત્ન કરવાનો નથી અહીંયા હેતુ, બટ કામમાં ઇમ્પ્રુવમેન્ટ લાવવાનો છે. દેટ ઇઝ વાય ઇટ ઇઝ પોઝિટિવ પ્રોસેસ. એ બધી વાત કરી. નાવ હવે આપણે બાકીના કેરેક્ટરિસ્ટિક્સ ડિસ્કસ કરીએ તો ઇટ ઇઝ કન્સ્ટ્રક્ટિવ, રચનાત્મક પ્રક્રિયા છે અંકુશ છે એ. ઘણી વખત એવું લાગતું હોય કર્મચારીઓને કે અંકુશ એ એમની સ્વતંત્રતા ઉપર તરાપ છે, બટ એકચ્યુઅલમાં એવું નથી. અંકુશ જે છે એ ડિસ્ટ્રક્ટિવ એક્ટિવિટી નથી, કન્સ્ટ્રક્ટિવ એક્ટિવિટી છે. જ્યારે પણ કોઈની ભૂલ કાઢવામાં આવે તો એને નેગેટિવલી લેવું, ઇટ ઇઝ નોટ ધ રાઇટ થિંકિંગ. એને પોઝિટિવલી લેવું જોઈએ કે હકીકતે તો એ જે છે એ કામગીરીને યોગ્ય દિશામાં વાળે છે અને કર્મચારીઓને ખોટા માર્ગેથી સાચા માર્ગે લાવે છે. તો દેટ ઇઝ વાય એ એમ્પ્લોઈઝ જે છે એને ફ્રોમ રોંગ પાથ ટુ રાઇટ વન ડિરેક્ટ કરે છે. દેટ ઇઝ વાય ઇટ ઇઝ કન્સ્ટ્રક્ટિવ પ્રોસેસ, રચનાત્મક પ્રક્રિયા છે. ત્યારબાદ ઇટ ઇઝ રિલેટેડ વિથ ફ્યુચર રાધર દેન પાસ્ટ, ભૂતકાળ કરતાં ભવિષ્ય સાથે વધુ સંબંધ છે. હવે આપણે એમ થાય કે એ કઈ રીતે અંકુશમાં થાય તો શું? આયોજને જે કામ નક્કી કરેલું હોય, આયોજન જે થયું હોય અને હકીકતમાં જે પ્રવૃત્તિ થઈ હોય એની વચ્ચે જે વિચલન હોય, મતલબ જે ગેપ હોય, આયોજન કર્યું હોય કે 500 યુનિટ પ્રોડ્યુસ કરશું અને હકીકતે 450 યુનિટ પ્રોડ્યુસ થાય, તો ગેપ રહ્યો 50 યુનિટનો. તો જે ગેપ છે, જે વિચલન છે, જે ડેવિએશન્સ છે એ મેજર કરવાના હોય છે અને પછી સુધારાલક્ષી પગલાં લેવાના હોય, કરેક્ટિવ મેજર્સ લેવાના હોય કે નેક્સ્ટ ટાઈમ આ ભૂલ ન થાય, જે પ્રોડક્શનના જે ટાર્ગેટ છે એ અચીવ થાય, એ જે છે એ પૂરેપૂરા યુનિટ્સ પ્રોડ્યુસ થાય. તો આપણને એમ લાગે કે એ તો ભૂતકાળની પ્રવૃત્તિ જે થઈ હોય એને જ આપણે એનાલાઇઝ કરી, તો એને કઈ રીતના ભવિષ્ય સાથે સંબંધ? બટ નો, ઇટ ઇઝ રિલેટેડ વિથ ફ્યુચર. હાઉ? તો જે આપણે માત્ર ખામીને ભૂલ શોધીએ ત્યાં કામ કમ્પ્લીટ નથી થતું, બટ એ ભૂલ થતી અટકાવવાની વ્યવસ્થા છે. ભૂતકાળમાં જે ભૂલ થઈ હોય એનું પુનરાવર્તન ભવિષ્યમાં ન થાય એ વસ્તુ અંકુશમાં ધ્યાનમાં રાખવામાં આવે છે. દેટ ઇઝ વાય એ જે છે એ ભવિષ્યની એક પ્રક્રિયા છે. ત્યારબાદ એ વ્યક્તિલક્ષી છે, ઇટ ઇઝ ઇન્ડિવિજ્યુઅલ બેઝડ. અંકુશ જે છે એ સર્વવ્યાપી છે છતાં પણ વ્યક્તિને કેન્દ્રમાં રાખીને કરવામાં આવે છે. ઇટ ઇઝ ઇન્ડિવિજ્યુઅલ ઓરિએન્ટેડ. બધી જ એક્ટિવિટીઝ જે થતી હોય એ છેલ્લે તો વ્યક્તિની જ જવાબદારી છે. મશીનરી ઓપરેટ થતી હોય તો એમાં પણ મશીનમાં કંઈ ભૂલ થાય તો છેલ્લે જે કમાન્ડ આપનાર છે, મશીનને જે ઓપરેટ કરે છે, ઓપરેટરની મિસ્ટેક છે. દેટ ઇઝ વાય ઇટ ઇઝ ઇન્ડિવિજ્યુઅલ ઓરિએન્ટેડ. બધી જ અંકુશ દ્વારા વ્યક્તિની બધી જ પ્રવૃત્તિને, કાર્યનું મૂલ્યાંકન કરવામાં આવે છે અને જે મૂલ્યાંકન કરવામાં આવે એના માટે છેલ્લે ધ ઓનલી રિસ્પોન્સિબલ ઇઝ ધ પર્સન એસોસિએટેડ વિથ ધેટ પર્ટિક્યુલર ટાસ્ક. એટલા માટે થઈને અંકુશનો સંબંધ એકમમાં કામ કરતી વ્યક્તિઓ સાથે છે, પરફોર્મન્સ ઓફ એમ્પ્લોઈઝ સાથે છે. પછી અંકુશ વૈધિક કે અવૈધિક હોઈ શકે. ઇટ ઇઝ ફોર્મલ ઓર ઇનફોર્મલ. વૈધિક એટલે શું? કે જે ઓફિશિયલ હોય, અને અવૈધિક એટલે જે ઓફિશિયલ ના હોય, સોશિયલી કે રિલેશન દાવે જે પ્રક્રિયા થઈ હોય એ. સપોઝ તમને તમારી કોઈ ભૂલ થાય એના માટે તમને જસ્ટ થોડું સમજાવવામાં આવે અથવા તો ખીજાવવામાં આવે અને ભવિષ્યમાં એ ન કરો એના માટે ચેતવણી આપવામાં આવે, તો આ વસ્તુ નોર્મલ કન્વર્ઝેશનમાં તમને કહેવામાં આવે બાય ધ ફેકલ્ટી, તો એ અવૈધિક છે. બટ તમારી કોઈ ગંભીર ભૂલ હોય વિચ કેન નોટ બી ફગીવન, તો તમને ઓફિશિયલ લેટર ઓફ વોર્નિંગ આપવામાં આવે, નોટિસ આપવામાં આવે. દેટ ઇઝ વૈધિક, ફોર્મલ. ધંધાનું કદ કેવું છે, પ્રકાર કયો છે, વ્યવસ્થાતંત્રનું સ્વરૂપ કયું છે, એના અનુસાર અંકુશ જે છે એ વૈધિક કે અવૈધિક હોઈ શકે. વ્યવસ્થાતંત્ર અને ઉત્પાદન પ્રવૃત્તિના સ્વરૂપને અનુસંધાનમાં અંકુશ વ્યવસ્થા જે છે એ વૈધિક રૂપે સ્થાપવામાં આવે છે, બટ બાય ટાઈમ બિંગ અવૈધિક સ્વરૂપની અંકુશ વ્યવસ્થા પણ વિકાસ પામે છે. કઈ રીતે?
આપણે જે આગલું ચેપ્ટર કર્યું જૂથ ગતિશીલતા, એમાં આપણે વાત કરી અવૈધિક જૂથની રચના થાય છે. કોઈપણ વ્યવસ્થાતંત્રમાં વ્યવસ્થાતંત્રમાં જે વૈધિક જૂથ હોય એમાં જે ફોર્મલ ગ્રુપ્સમાં જે એમ્પ્લોઈઝ હોય એમની વચ્ચે જે કોમનનેસ હોય, સિમિલારિટી હોય, બિકોઝ ઓફ ધેટ they form some informal groups, and because of that informal groups એક અવૈધિક સ્વરૂપના અંકુશની પણ સાથે સાથે વ્યવસ્થા વિકાસ પામે છે. સો ઘણી વખત એવું પણ બને કે અવૈધિક અંકુશ વધુ અસરકારક બને, કારણ કે એ જે છે વ્યક્તિની લાગણીઓને, એના માન સન્માનની જે એનામાં ભાવના હોય એ બધાને ધ્યાનમાં રાખીને એ અંકુશ ની પ્રવૃત્તિ કરવામાં આવતી હોય છે. અને જે વૈદિક હોય એમાં બધું કાયદેસર હોય છે, કોઈ ફિલિંગ્સ કે કોઈ પ્રકારની ભાવનાને ધ્યાનમાં નથી લેવામાં આવતી. તો ઘણી વખત એવું બને કે અવૈધિક અંકુશ જે છે એ વધારે ઇફેક્ટિવ પ્રૂફ થાય, બિકોઝ અલ્ટિમેટલી હ્યુમન ઇઝ અ સોશિયલ એનિમલ. લાસ્ટ, અંકુશ વિના આયોજન વિના અંકુશ અશક્ય છે. ઇટ ઇઝ ઇમ્પોસિબલ વિધાઉટ પ્લાનિંગ. અંકુશમાં આપણે કરવાનું છે શું? આયોજન મુજબ કામ થયું છે કે નહીં એની ચકાસણી. પછી થયું હોય તો ઇટ્સ ફાઇન, એને મેન્ટેન કઈ રીતે કરવું એ જ ધ્યાન રાખવાનું. બટ ઇફ ના થયું હોય તો વાય નોટ હેપન, શા માટે નથી થયું, વોટ આર ધ રીઝન્સ બિહાઇન્ડ ઇટ, રિસ્પોન્સિબલ ફોર ઇટ. તો એ રિસ્પોન્સિબલ રીઝન્સ જે છે એને ઇવેલ્યુએટ કરવા અને એ રીઝન્સ ઉપર એવી રીતના વર્ક કરવું કે ફ્યુચરમાં એ મિસ્ટેક રિપીટ ના થાય. કરેક્ટિવ મેજર્સ લેવા, સુધારાત્મક પગલાં લેવા. ધીસ ઇઝ ધ પ્રોસેસ ઓફ કંટ્રોલ ઇન શોર્ટ. હવે આયોજન જ નહીં કર્યું હોય, પ્લાનિંગ જ નહીં કર્યું હોય તો ટુ વોટ વી વિલ કમ્પેર આર પરફોર્મન્સ. આપણે શેની સાથે કમ્પેરિઝન કરશું? કોઈ સ્ટાન્ડર્ડ જ નહીં હોય તો એ ઇમ્પોસિબલ છે. એટલા માટે કહેવામાં આવે છે કે અંકુશના આયોજન સાથે ગાઢ સંબંધ છે. જો આયોજન કર્યું હોય તો જ એ મુજબ જે કામ થયું છે કે નહીં એની ચકાસણી કરી શકાય. એટલે યોગ્ય રીતે જ કહેવાયું છે કે અંકુશ વગરનું આયોજન અને આયોજન વગરનો અંકુશ અર્થહીન છે. આયોજન પણ અંકુશ વિના અર્થહીન છે. આયોજન કરવામાં આવે પછી અંકુશ જ ના પ્રવૃત્તિ કરવામાં આવે અંકુશની, તો ખબર કઈ રીતના પડશે કે આયોજન મુજબ આપણે કામ કરીએ છીએ કે નહીં? આયોજન કેટલું પ્રેક્ટિકલ છે, કેટલું યોગ્ય છે, આયોજનની જે ક્રેડિબિલિટી છે એ કેટલી છે, કઈ રીતના આપણને ખબર પડશે? દેટ ઇઝ વાય it is rightly said that planning without controlling and controlling without planning both are near west. અને બીજું એક એમ પણ કહેવામાં આવે છે કે આયોજન એ અંકુશની પૂર્વ શરત છે. પ્લાનિંગ ઇઝ અ prerequisite for control. So that's all for the characteristics of control. અંકુશના લક્ષણોનો પોઈન્ટ જે છે અહીંયા પૂરો થાય છે. Thank you, and for any doubts or queries you can write me on this mail dbk9akdmc@gmail.com. Thank you. અને યસ, બીજી એક સૂચના, આપણે હવે જે છે એ કોર્સને થોડો સ્પીડમાં ચલાવશું. સમ ટોપિક્સ વી મે નોટ બી ડિસ્કસિંગ, તો તમારે એનું જે છે સેલ્ફ સ્ટડી કરવાનું રહેશે. જે અગત્યના ટોપિક છે નોલેજ વાઇઝ એઝ વેલ એઝ એક્ઝામિનેશન વાઇઝ બોથ વ્યૂ પોઈન્ટથી તમારે જે શીખવા જોઈએ, સમજવા જોઈએ, આગળ ઉપર તમને જે કામ આવે અને બીજું તમને એક્ઝામમાં કામ આવે, આ બંને દ્રષ્ટિએ જે અગત્યના ટોપિક્સ છે એ હું ડિસ્કસ કરીશ આપણા સબ્જેક્ટમાં એઝ વેલ એઝ BM સબ્જેક્ટ જે ઓપ્શનલ છે, જે હું તમારો લઉં છું અકાઉન્ટની ઓપ્શનમાં, એ બંનેમાં. સો અગર આપણે ઘણા બધા પોઈન્ટ જે છે એને સ્કીપ પણ કરવા પડશે. સો એ પોઈન્ટ તમારે સેલ્ફ સ્ટડી કરવાના, અને અગર તમને કંઈ ન સમજાય તો એઝ આઈ હેવ ઓલવેઝ સેડ, તમે મને જે છે એ મેલ કરી શકો છો અને તમારું કન્ફ્યુઝન જે છે પૂછી શકો છો. તો આઈ વિલ ગાઈડ યુ ઇન દેટ વે. સો કીપ ધીસ થિંગ ઇન માઇન્ડ. હવે આપણો જે કંઈ સિલેબસ ચાલશે એ સ્પીડમાં ચાલશે, અને જે એસેન્શિયલ ટોપિક છે દેટ ઓનલી વી વિલ બી ડિસ્કસિંગ, else we will skip the not so necessary topics. Bas that was the thing I wanted to convey you. Fine, thank you, and do write me email if you have any types of queries. Thank you.